એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે। આજે આપણે ઘરે બધાને ખૂબ જ ભાવે અને બનાવવામાં પણ સરળ તેવો નાસ્તો ઉપમા બનાવીશું। આ ઉપમા ટેસ્ટીની સાથે સાથે ખૂબ જ હેલ્ધી પણ હોય છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ। ઉપમા બનાવવા માટે સૌથી પહેલા એક જાડા તળિયાવાળા વાસણમાં અડધો કપ રવો લઈને તેને સ્લો ફ્લેમ ઉપર શેકીશું। ઉપમા બનાવવા માટે રવાને પ્રોપર શેકવો ખૂબ જ જરૂરી છે। જો રવો પ્રોપર શેકાયો નહીં હોય તો ઉપમામાં ચીકાશ આવી જશે। રવો જ્યારે શેકાતો હોય ત્યારે તેને સતત ચમચા વડે હલાવતું રહેવું, નહીં તો તે નીચે વાસણમાં ચોંટીને બળી જશે। 6 થી 7 મિનિટ જેવું સ્લો ફ્લેમ ઉપર રવો શેકાયા પછી હવે જોઈ શકાય છે કે રવાનો થોડો કલર ચેન્જ થવા લાગ્યો છે અને તેની મસ્ત સુગંધ આવવા લાગી છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને રવાને સાઈડમાં લઈ લેશું। હવે ઉપમાના વઘાર માટે તે જ વાસણમાં 1 ટેબલસ્પૂન તેલ લઈ તેને ગરમ મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન અડદની દાળ અને 6 થી 7 મીઠા લીમડાના પાન ઉમેરીને તેને અડદની દાળનો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાતળીશું। અડદની દાળનો કલર ચેન્જ થવા લાગે એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1/4 કપ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરીને ડુંગળીનો ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને સાતળશું। હવે ડુંગળીનો ગોલ્ડન બ્રાઉન જેવો કલર થઈ ગયો છે તો તેમાં 2 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ અથવા તો ચોપરમાં ચોપ કરેલું આદુ મરચું ઉમેરીને તેને અડધાથી 1 મિનિટ માટે સાતળી લેશું। 1 મિનિટ જેવું આદુ મરચાંને સાતળ્યા પછી હવે તેમાં બધા જ વેજીટેબલ્સ એટલે કે 1/4 કપ ઝીણા સમારેલા કેપ્સિકમ, 1/4 કપ ઝીણા સમારેલા ગાજર, 2 થી 3 ટેબલસ્પૂન જેટલા લીલા વટાણા અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ તેને 1 થી 1.5 મિનિટ માટે પકાવીશું। અહીંયા વેજીટેબલ્સ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા ઉમેરી શકો છો। 1 થી 1.5 મિનિટ જેવું પકાવ્યા પછી હવે તેમાં 1 કપ પાણી ઉમેરી તેને ઢાંકણ ઢાંકીને ગાજર અને વટાણા પ્રોપરલી પાકી જાય ત્યાં સુધી તેને કૂક કરીશું। 3 થી 4 મિનિટ જેવું મીડિયમ ટુ લો ફ્લેમ પર કૂક થયા પછી હવે જોઈ શકાય છે કે ગાજર અને વટાણા પ્રોપરલી કૂક થઈ ગયા છે। તો હવે તેમાં ફરીથી થોડું સ્વાદ પ્રમાણે મીઠું, અડધા લીંબુનો રસ અને થોડી ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીને સરસ રીતે મિક્સ કરી લેશું। અને ત્યાર પછી હવે તેમાં આપણે જે રવો શેકીને સાઈડમાં રાખ્યો હતો તે રવો ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું। બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં અડધો કપ ગરમ પાણી ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરી લઈ ચમચા વડે હલાવતા 1.5 થી 2 મિનિટ માટે પકાવીશું। ઉપમા કૂક થાય ત્યાં સુધીમાં હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો જેથી મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે। 1.5 થી 2 મિનિટ જેવું કૂક થયા પછી હવે જોઈ શકાય છે કે આપણો આ મસ્ત સોફ્ટ અને મોઢામાં નાખતા જ પાણી થઈ જાય તેવો ઉપમા બનીને તૈયાર છે। તો હવે ફટાફટ આ ગરમા ગરમ ઉપમાને સર્વિંગ પ્લેટમાં લઈને ધાણાભાજીથી ગાર્નિશ કરીને સર્વ કરીશું। છે ને ઘરે ઉપમા બનાવવું કેટલું સરળ, તો તમે પણ ઘરે આ રીતે ઉપમા એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી। રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। Thank you so much.